બરોબર, આજે આપણે હાઇપરબોલિકના એક ક્વેશ્ચન જોઈશું. Prove that following formula by using definition of hyperbolic function. તો પહેલું આપણે જોઈએ સાઇન હાઇપરબોલિક h પ્લસ વાય, એટલે સાઇન હાઇપરબોલિક h, હાઇપરબોલિકને ખાલી h કહી શકાય, કોસ એચ વાય પ્લસ કોસ એચ એક્સ ઇન્ટુ સાઇન એચ વાય. સોલ્યુશન. હિયર લેફ્ટ હેન્ડ સાઈડ, સોરી રાઇટ હેન્ડ સાઈડ આપણને શું આપેલું છે? સાઇન એચ એક્સ ઇન્ટુ કોસ એચ વાય પ્લસ કોસ એચ એક્સ ઇન્ટુ સાઇન એચ વાય. હવે આપણે પાસે સાઇન હાઇપરબોલિક એચ એક્સનું સૂત્ર આપણી પાસે છે, બરાબર. ઈ રેસ ટુ એક્સ માઇનસ ઈ રેસ ટુ માઇનસ એક્સ ડિવાઈડ બાય 2 ઇન્ટુ ઈ રેસ ટુ વાય પ્લસ ઈ રેસ ટુ માઇનસ વાય બાય 2 પ્લસ ઈ રેસ ટુ એક્સ પ્લસ ઈ રેસ ટુ માઇનસ એક્સ બાય 2 ઇન્ટુ ઈ રેસ ટુ એક્સ માઇનસ ઈ રેસ ટુ માઇનસ એક્સ ડિવાઈડ બાય 2. હવે જુઓ 4 કોમન નીકળશે, છેદમાં 1/4 અંશમાં ઈ રેસ ટુ એક્સ ઇન્ટુ ઈ રેસ ટુ વાય પ્લસ ઈ રેસ ટુ એક્સ ઇન્ટુ ઈ રેસ ટુ માઇનસ વાય માઇનસ ઈ રેસ ટુ માઇનસ એક્સ ઇન્ટુ ઈ રેસ ટુ વાય માઇનસ પ્લસ માઇનસ ઈ રેસ ટુ માઇનસ એક્સ ઈ રેસ ટુ માઇનસ વાય પ્લસ ઈ રેસ ટુ માઇનસ એક્સ ઇન્ટુ ઈ રેસ ટુ માઇનસ એક્સ માઇનસ ઈ રેસ ટુ એક્સ ઇન્ટુ ઈ રેસ ટુ માઇનસ એક્સ પ્લસ ઈ રેસ ટુ માઇનસ એક્સ ઇન્ટુ ઈ રેસ ટુ એક્સ માઇનસ ઈ રેસ ટુ માઇનસ એક્સ ઇન્ટુ ઈ રેસ ટુ માઇનસ એક્સ. હવે જોવાનું કે સેમ આવતા હોય પદ તેને આપણે બાદ કરી દઈશું. ઈ રેસ ટુ માઇનસ એક્સ અને એટલે ઈ રેસ ટુ માઇનસ એક્સ વાય ઈ રેસ ટુ એક્સ માઇનસ વાય, એટલે આવડો આ પદ કેન્સલ થશે. માઇનસ વાય વાળી ટર્મ કેમ ગઈ આપણી? આ વાય વાળી આવશે બધી. આ વાય એટલે ઈ રેસ ટુ એક્સ અને માઇનસ વાય વાળી આવડે ટર્મ, બરોબર. આ પ્લસ માઇનસ વાળી કેન્સલ થઈ, પછી બીજી થશે આવડે ટર્મ કેન્સલ થશે. 1/4 ના 1/4 ઈ રેસ ટુ એક્સ 2 ઈ રેસ ટુ એક્સ પ્લસ વાય લખાશે, કારણ કે અહીંયા ગુણાકારનો સંબંધ છે એટલે ઘાતમાં સરવાળો થશે. માઇનસ 2 ઈ રેસ ટુ માઇનસ કોમન કાઢવાના એક્સ પ્લસ વાય, બરોબર છે. એટલે કે 2 કોમન નીકળશે એટલે ઈ રેસ ટુ એક્સ પ્લસ વાય માઇનસ ઈ રેસ ટુ માઇનસ એક્સ પ્લસ વાય ડિવાઈડ બાય 2, બરોબર. તો આજે સૂત્ર બન્યું તે સાઇન એચ એક્સ પ્લસ વાય, જે લેફ્ટ હેન્ડ સાઈડ બરાબર રાઇટ હેન્ડ સાઈડ સાબિત થાય છે. ત્યારબાદ એક તમને હોમવર્કમાં સમ આપવાનો છે.
તે છે સાઇન એચ એક્સ માઇનસ વાય ઇઝ ઇક્વલ ટુ સાઇન એચ એક્સ ઇન્ટુ કોસ એચ વાય માઇનસ કોસ એચ એક્સ ઇન્ટુ સાઇન એચ વાય. અને એક એક્ઝામ્પલ અહીંયા તમને કરાવી દઉં. કોસ એચ Z1 પ્લસ Z2 ઇઝ ઇક્વલ ટુ કોસ એચ Z1 ઇન્ટુ કોસ એચ Z2 પ્લસ સાઇન એચ Z1 ઇન્ટુ સાઇન એચ Z2. સોલ્યુશન આ એક્ઝામ્પલ છે આપણું. તો આપણને અહીંયા જે જમણી સાઈડ આપેલું છે એટલે કે હિયર રાઇટ હેન્ડ સાઈડ ઇઝ ઇક્વલ ટુ કોસ એચ Z1 ઇન્ટુ કોસ એચ Z2 પ્લસ સાઇન એચ Z1 ઇન્ટુ સાઇન એચ Z2. હવે આપણે એના એક્સપોનેન્શિયલ જે સૂત્ર હતું આપણી પાસે હાયપરબોલિકનું તે મૂકીશું. e⁻Z1 પ્લસ e⁻−Z1 બાય 2 ઇન્ટુ e⁻Z2 પ્લસ e⁻−Z2 છેદમાં 2 પ્લસ e⁻Z1 માઇનસ e⁻−Z1 છેદમાં 2 ઇન્ટુ e⁻Z2 માઇનસ e⁻−Z2 ડિવાઇડ બાય 2. ત્યારબાદ આપણે 4 જે છે એકના છેદમાં તે કોમન નીકળશે અને આપણે એનું વિસ્તરણ કરીશું. e⁻Z1 ઇન્ટુ e⁻Z2 પ્લસ e⁻Z1 ઇન્ટુ e⁻−Z2 પ્લસ e⁻−Z1 ઇન્ટુ e⁻Z2 પ્લસ e⁻−Z1 ઇન્ટુ e⁻−Z2 પ્લસ e⁻Z1 ઇન્ટુ e⁻Z2 પ્લસ માઇનસ માઇનસ e⁻Z1 ઇન્ટુ e⁻−Z2 માઇનસ e⁻−Z1 ઇન્ટુ e⁻Z2 માઇનસ માઇનસ પ્લસ e⁻−Z1 પ્લસ Z2 માઇનસ કોમન કાઢી લીધા. ત્યારબાદ જે આપણું પદ વિરુદ્ધ નિશાનીવાળા છે તે કેન્સલ થશે એટલે e⁻Z1 e⁻−Z2 e⁻Z1 માઇનસ Z2 આવડો પ્લસ આવડો માઇનસ પછી એક આ ટર્મ પ્લસ વાળી માઇનસ વાળી કેન્સલ. ત્યારબાદ જે વધશે 1/4 2 e⁻Z1 Z2 પ્લસ 2 e⁻−Z1 પ્લસ Z2 પ્લસ લખી દઈએ તો આને લખવાની જરૂર નથી. ત્યારબાદ 2 કોમન કાઢી લઈએ તો e⁻Z1 પ્લસ Z2 પ્લસ e⁻−Z1 પ્લસ Z2 ના છેદમાં 2 એટલે કે લેફ્ટ હેન્ડ સાઈડ બરાબર. ત્યારબાદ એક હોમવર્કમાં એક સમ આપી દો. કોસ હાઇપરબોલિક Z1 માઇનસ Z2. હવે એક એક્ઝામ્પલ હું ગણું છું. કોસ h²x માઇનસ સાઇન h²x ઇઝ ઇક્વલ ટુ 1. સોલ્યુશન લેફ્ટ હેન્ડ સાઈડ આપણને કઈ કિંમત આપેલી છે? કોસ h²x માઇનસ સાઇન h²x. આની કિંમત થશે e⁻x પ્લસ e⁻−x ડિવાઇડ બાય 2 હોલ સ્ક્વેર માઇનસ e⁻x માઇનસ e⁻−x ડિવાઇડ બાય 2 હોલ સ્ક્વેર. 1/4 કોમન નીકળશે. e⁻2x પ્લસ 2 પ્લસ e⁻−2x માઇનસ e⁻2x માઇનસ માઇનસ પ્લસ 2 માઇનસ
e-2x પ્લસ માઇનસ કેન્સલ થઈ જશે એટલે 4/4 એટલે આન્સર આવશે 1 ઇઝ ઇક્વલ ટુ રાઇટ હેન્ડ સાઈડ. હવે જુઓ ત્યારબાદ આપણે એના પછીનું એક એક્ઝામ્પલ 10 વાળું જોઈ લઈએ. એક્ઝામ્પલ નંબર 6, 10 હાઇપરબોલિક y 2y 10 hyperbolic 2y is equal to 2 10 hyperbolic y divided by 1 plus 10 h square y. Solution here given that right hand side is equal to 210 hy divided by 1 plus 10 h square y. 2 હવે 10hy માટે e raised to y minus e raised to minus y divided by e raised to y plus e raised to minus y divided by 1 plus e raised to y minus e raised to minus y divided by e raised to y plus e raised to minus y whole square. આગળ જોતા આ 2 ના 2 એઝ ઇટ ઇઝ રહેશે. e raised to y e raised to minus y છેદનો છેદ અંશમાં એક વખત જશે e raised to minus y. હવે જુઓ આનો વર્ગ થશે અને એક સાથે ગુણાશે એટલે કેટલું થશે e raised to 2y plus 2 plus e raised to minus 2y plus e raised to 2y minus 2 plus e raised to minus 2y plus 2 અને minus 2 કેન્સલ થશે. ઉપર નામ આપણે વિસ્તરણ કરી દઈએ 2 e raised to y plus y એટલે e raised to 2y e raised to આવડો આ પછી કેન્સલ થઈ જશે બરોબર અને માઇનસ e raised to minus 2y થશે અને નીચે આવશે 2 e raised to 2y plus 2 e raised to minus 2y. તો અહીંયા થશે 2 કોમન નીકળશે એટલે e raised to 2y minus e raised to minus 2y divided by e raised to 2y plus e raised to minus 2y આને કહેવાય 10 hyperbolic 2y એટલે કે રાઇટ હેન્ડ સાઈડ. ત્યાર પછીનો નેક્સ્ટ એક એક્ઝામ્પલ જોઈશું. એક્ઝામ્પલ નંબર 7, 1 minus 10 h square z is equal to sec h square z. Solution here left hand side is equal to 1 minus 10 square 10 h square z બરોબર. તો 1 minus 10 એટલે કે sin by cos આ સાથે ગુણાય 1 સાથે cos h square z minus sin h square z divided by cos h square z જેને ઇક્વેશન નંબર 1 કહી દઈશું. ત્યારબાદ હવે આપણે એક્ઝામમાં આપણે ઇક્વેશન 1 અને આપણે now from equation 1 cos h square z minus sin h square z is equal to e raised to z plus e raised to minus z divided by 2 whole square minus e raised to z minus e raised to minus z divided by 2 whole square. એ થશે 1/4 આનો થશે e raised to 2z plus e raised to minus 2z minus e raised to 2z plus e raised to minus 2z plus 4 is equal to 1/4 into 4 એટલે 1 એટલે આપણે cos h square z minus sin h square z કેટલા મળશે 1
બરોબર છે. એટલે એની કિંમત આપણે જો આમાં મૂકી દઈશું એટલે આપણને કિંમત કઈ મળશે, એટલે લખાય અલ્સો 1/cos h² ઇઝ ઇક્વલ ટુ sec h². ક્વેશ્ચન નંબર 2. તો નેક્સ્ટ હવે આપણે આગળ ફ્રોમ ઇક્વેશન 1 and 2 we get 1 minus tan h²z is equals to sec h²z. બરાબર છે. હવે આપણે 10 વાળું એક દાખલો જોઈએ. એક્ઝામ્પલ નંબર 8 આપી દેવી નામ આપણે. tan h(z1 plus z2) is equal to tan h(z1 plus tan h(z2) divided by 1 plus tan h(z1 minus tan h(z2). તો સોલ્યુશનમાં આપણે લખીશું કે હિયર રાઇટ હેન્ડ સાઇડ ઇઝ ઇક્વલ ટુ tan h(z1 plus tan h(z2) divided by 1 plus tan h(z1 into tan h(z2). હવે જો આપણી પાસે આ જે કિંમત છે ટેનની, બરોબર, તેને આપણે હાઇપરબોલિક ફોર્મમાં લખતા. હવે આપણે એને હાઇપરબોલિક ફોર્મમાં લખીએ તો કઈ રીતે થશે? e⁻z1 minus e⁻z1 divided by e⁻z1 plus e⁻z1 plus e⁻z2 minus e⁻z2 divided by e⁻z2 plus e⁻z2 all divided by 1 plus e⁻z1 minus e⁻z1 divided by e⁻z1 plus e⁻z1 e⁻z2 minus e⁻z2 divided by e⁻z2 plus e⁻z2. હવે જુઓ આપણે આને છૂટા પાડીશું એટલે કઈ રીતે થશે? e⁻z1 minus e⁻z1 બરોબર ઇન્ટુ e⁻z2 plus e⁻z2 plus e⁻z2 minus e⁻z2 into e⁻z1 plus e⁻z1 divided by e⁻z1 plus e⁻z1 into e⁻z2 plus e⁻z2 plus e⁻z1 minus e⁻z1 e⁻z2 minus e⁻z2. હવે આપણે બધી કિંમત લખીએ તો e⁻z1 into e⁻z2 બરોબર છે પ્લસ e⁻z1 into e⁻z2 minus e⁻z1 into e⁻z2 minus e⁻z1 into e⁻z2 plus e⁻z2 into e⁻z1 plus e⁻z2 into e⁻z1 minus e⁻z2 into e⁻z2 minus e⁻z2 minus z2 અને e⁻z1 minus e⁻z2 minus z2 into e⁻z2 minus z1 all divided by e⁻z1 into e⁻z2 plus e⁻z1 into e⁻z2 minus z2
plus e raised to minus z1 into e raised to z2 plus e raised to minus z1 into e raised to minus z2 plus e raised to z1 into e raised to z2 plus minus minus e raised to z1 into e raised to minus z2 minus e raised to minus z1 into e raised to z1 minus minus plus e raised to minus z1 અને e raised to minus z2 બરોબર છે. હવે આગળ સરખા ટર્મ જે છે તે કેન્સલ થઈ જશે એટલે વધશે કેટલું z1 z2 વાળું એક વધશે અને એટલે આ કેન્સલ થશે આની સાથે એક આ કેન્સલ થશે બરોબર પછી આ કેન્સલ થઈ જશે આ પણ કેન્સલ થઈ જશે એવી જ રીતે નીચે સેમ ટુ સેમ આવશે આ કેન્સલ આ બી કેન્સલ આ કેન્સલ થઈ જશે આ પણ કેન્સલ થઈ જશે એટલે આવશે 2 e raised to z1 plus z2 minus 2 e raised to minus z1 plus z2 divided by 2 e raised to z1 plus z2 plus 2 e raised to minus z1 plus z2 e raised to z1 plus z2 બબે કોમન છે આને એવડે કટ થઈ જશે આવશે 10h z1 plus z2 એટલે રાઈટ હેન્ડ સાઈડ. બીજું એક્ઝામ્પલ આપણે જોઈશું. પ્રૂવ ધેટ પહેલું sin z is equal to sin x into cos hy plus I sin hy into cos x. Solution. Here left hand side equals to r sin z. Sorry, left hand side is equal to sin z. Sin z is equal to x plus iy સંકર સંખ્યા બરોબર આને આપણે લખી શકાય e raised to r સર્ક્યુલર ફોર્મમાં x plus iy minus e raised to minus ix plus iy divided by 2i 1/2 e raised to ix માઇનસ માઇનસ આ જો આ પ્લસ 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 આઈ સ્ક્વેર એટલે કે માઇનસ વાય માઇનસ ઈ રેઝ ટુ માઇનસ આઈ એક્સ માઇનસ માઇનસ પ્લસ માઇનસ આઈ સ્ક્વેર એટલે -1 એટલે પ્લસ વાય બરાબર છે. ચાલો હવે આગળ જે અહીંયા આપણે આઈ 1/2 આઈ આવશે 1/2i. હવે જુઓ આમાંથી e raised to minus y કોમન કાઢીએ તો અંદર કેટલું વધશે cos x વત્તા i sin x માઇનસ e raised to આમાંથી કોમન કાઢીએ y તો આમાં વધશે cos x માઇનસ i sin x. ઓકે, ત્યારબાદ હવે આપણે 1/2 ફેક્ટોરિયલ e raised to minus y minus e raised to y into cos x આવશે પ્લસ i e raised to minus y plus e raised to y sin x પછી ત્યારબાદ આપણે લઈશું 1/2i છે બરોબર છે એટલે આની માટે આપણે લઈએ તો થશે e raised to y minus e raised to minus y by
2i into cos x plus e raised to y plus e raised to minus y by 2 i અને અહીં નીચે i આવશે એટલે કેન્સલ થઈ જશે into sin x હવે આને આપણે કહી શકીએ i sin hy આમાંથી તો માઇનસ આવશે ને આગળ બરોબર કારણ કે આને આપણે અલ્ટર ચેન્જ કરી દીધું એટલે i sin hy cos x આ ઉપર જશે એટલે માઇનસ નિશાની વધે પ્લસ થઈ જશે પ્લસ sin x into cos hyperbolic of y એટલે લેફ્ટ હેન્ડ સાઈડ ઇઝ ઇક્વલ ટુ રાઇટ હેન્ડ સાઈડ ત્યારબાદ નેક્સ્ટ એક્ઝામ્પલ cos hz is equal to cos hx cos y plus I sin hx into sin y solution here left hand side is equal to cos hx into cos y plus I sin hx into sin y અહીંયા આવશે e raised to x plus iy એટલે આને આપણે બીજી રીતે લખવું હોય તો કદાચ આ રીતે ફોર્મમાં લખી શકીએ કે e raised to cos x plus iy બરોબર છે હાઇપરબોલિક આવશે h plus iy એટલેનું સૂત્ર કયું આવે e raised to x plus iy plus e raised to minus x plus iy divided by 2 આપણે છૂટું પાડે તો e raised to x into e raised to iy plus e raised to minus x into e raised to minus iy divided by 2 હવે આગળ વધીએ તો 1/2 કોમન નીકળશે e raised to x e raised to iy ના રીતે લખી શકાય cos h cos y plus I sin y plus e raised to minus x cos y plus I sin y 1/2 ના 1/2 e raised to x plus e raised to minus x અને cos y plus I sin એટલે કે ઇમેજનરી અને રિયલ એ બંને પાર્ટને અલગ લખેલા છે હવે જો e raised to x plus e raised to minus x divided by 2 into cos y plus I e raised to x plus divided by 2 e raised to minus x into sin y અહીંયા આવશે cos hx into cos y plus I sin hx to sin y જેને આપણે રાઇટ હેન્ડ સાઈડ સાથે સરખાવી શકાય ત્યારબાદ એક્ઝામ્પલ આપણે ત્રીજો જોઈએ sin hz is equal to sin hx into cos y plus I sin y into cos hx solution here left hand side is equal to sin hz sin h z is equal to x plus iy
એટલે e રેસ ટુ એક્સ પ્લસ વાય આઈ વાય માઇનસ e રેસ ટુ માઇનસ એક્સ પ્લસ આઈ વાય ડિવાઈડ બાય 2. ત્યારબાદ 1/2 કોમન, e રેસ ટુ એક્સ ઇન્ટુ e રેસ ટુ આઈ વાય માઇનસ e રેસ ટુ માઇનસ એક્સ ઇન્ટુ e રેસ ટુ માઇનસ આઈ વાય 1/2 એઝ ઇટ ઇઝ, e રેસ ટુ એક્સ એઝ ઇટ ઇઝ. આનું થશે કોસ વાય વત્તા આઈ સાઇન વાય માઇનસ e રેસ ટુ માઇનસ એક્સ. આનું થશે કોસ વાય માઇનસ આઈ સાઇન વાય. રિયલ પાર્ટ અને ઇમેજનરી પાર્ટ બંને સરખાઈ દઈશું, અલગ કરી નાખશું. e રેસ ટુ એક્સ માઇનસ e રેસ ટુ માઇનસ એક્સ ડિવાઈડ બાય 2 કોસ વાય પ્લસ હવે ઇમેજનરી પાર્ટ એટલે કે આઈ e રેસ ટુ એક્સ માઇનસ e રેસ ટુ માઇનસ એક્સ ડિવાઈડ બાય 2 સોરી પ્લસ ઇન્ટુ સાઇન વાય. અહીંયા થશે સાઇન એચ એક્સ ઇન્ટુ કોસ વાય વત્તા આઈ સાઇન વાય અને કોસ એચ એક્સ થશે રાઇટ હેન્ડ સાઈડ. ત્યારબાદ આપણે એક એક્ઝામ્પલ 10 વાળો જોઈ લઈએ. tan hz is equal to sin h 2x plus I sin 2y divided by cos h2x વત્તા cos 2y. એટલે આ રીતનો એક દાખલો આવશે, બરાબર. તેનો આપણે સોલ્યુશન કરી દઈએ. તો સૌથી પહેલાં આપણી પાસે લેફ્ટ હેન્ડ સાઈડ પરથી મેળવીએ. હિયર લેફ્ટ હેન્ડ સાઈડ ઇઝ ઇક્વલ ટુ tan hz. tan hz ઇઝ ઇક્વલ ટુ એક્સ પ્લસ આઈ વાય. બરાબર છે. હવે જુઓ આપણી પાસે આ રીતે સૂત્ર આવ્યું, બરાબર છે. આને આ રીતે પણ લખી શકાય કે એચ જે છે ને તેને આપણે આઈ તરીકે સિમ્બોલાઇઝ કરી શકાય, એચને આઈ ઝેડ તરીકે સિમ્બોલાઇઝ કરી શકાય. એટલે કે માઇનસ આઈ ટેન આઈ ઝેડ, બરાબર. તો અહીંયા આપણે માઇનસ આઈ કરી શકાય, માઇનસ આઈ એટલે માઇનસ આઈ સાઇન અને આપણે કઈ રીતે લખી શકાશે? આઈ એક્સ પ્લસ આઈ વાય, બરાબર છે. નીચે કોસ આઈ એક્સ પ્લસ આઈ વાય, ઓકે. ત્યારબાદ માઇનસ આઈ સાઇન આઈ એક્સ માઇનસ વાય ડિવાઈડ બાય કોસ આઈ એક્સ માઇનસ વાય. હવે આગળ આગળ ઈ રેસ ટુ આપણને આપેલા છે. ઈ રેસ ટુ વાળા ફોર્મ તો નથી આપેલું, પણ આપણે માઇનસ આઈ કોમન કાઢીને સાઇન એ માઇનસ બી એટલે કે સાઇન આઈ એક્સ ઇન્ટુ કોસ વાય માઇનસ કોસ આઈ એક્સ ઇન્ટુ સાઇન વાય, કોસ આઈ એક્સ ઇન્ટુ કોસ વાય પ્લસ સાઇન આઈ એક્સ ઇન્ટુ સાઇન વાય. બરાબર છે. હવે ત્યારબાદ આપણે આપણે એના 2/2 વડે ઉપર નીચે ગુણીએ અને ભાગીએ તો આ રીતે કંઈક થશે. જો અહીંયા માઇનસ આઈના એઝ ઇટ ઇઝ 2 સાઇન આઈ એક્સ માઇનસ વાય, બરાબર. અહીંયા આપણે 2 વડે ગુણીને ભાગીએ તો બરાબર, એટલે કે એનું થશે 2SC 2H છેદમાં 2 cos
એટલે આગળ જતાં આપણે આ રીતે આવશે ને કોસ IX પ્લસ વાય, 2 cos IX માઇનસ વાય ઇન્ટુ કોસ IX પ્લસ વાય. ઓકે, ત્યારબાદ માઇનસ I સાઇન IX માઇનસ વાય પ્લસ IX પ્લસ વાય પ્લસ સાઇન IX માઇનસ વાય પ્લસ સાઇન IX માઇનસ વાય અને IX માઇનસ વાય માઇનસ IX માઇનસ વાય. હવે નીચે યાદ કરો એટલે કોસ IX માઇનસ વાય પ્લસ IX પ્લસ વાય પ્લસ કોસ IX માઇનસ વાય માઇનસ IX માઇનસ વાય. એટલે આમ જોઈએ તો 2SC બરાબર શું થતું હતું? S પ્લસ S, એકવાર સરવાળો એકવાર બાદબાકી, અથવા 2CC હોય ત્યારે C પ્લસ C, એકવાર સરવાળો બીજો વાર બાદબાકી. બરાબર, આ 12મા ધોરણમાં સૂત્ર આવતા હતા આપણા. ત્યારબાદ માઇનસ આઈના માઇનસ આઈ સાઇન 2IX માઇનસ સાઇન 2y ડિવાઈડ બાય કોસ IX પ્લસ કોસ 2y. એટલે આનું થશે સાઇન H2X, આ જો માઇનસ અહીંયા I છે ને અહીંયા માઇનસ એટલે H થઈ જશે, પ્લસ I સાઇન 2y ડિવાઈડ બાય કોસ H2X પ્લસ કોસ 2y. એટલે કે રાઇટ હેન્ડ સાઇડ લેફ્ટ હેન્ડ સાઇડ ઇઝ ઇક્વલ ટુ